नमस्कार, हूँ दीपाली। अगत्यनी जानकारी सामे आवी छे। कांग्रेसना नेता अहमद पटेले आ दुनियानी अलविदा करी छे, त्यारे तेमनी अंतिम विधि दफन विधि ने लईने जानकारी मळी रही छे। तेमनो रिपोर्ट जो के कोरोनानो पॉजिटिव आव्यो छे। रिपोर्ट पॉजिटिव आव्या बाद हवे तेमने तेमना निवास स्थान जे वतन छे तेमनुं भरूच नजीकनुं पिरामण गाम त्यां तेमना दफन विधि की तैयारी करवामां आवी रही छे। त्यारे महत्वपूर्ण जानकारी सामे आवी छे के वडोदरा थईने तेमना मृतदेह ने તેમના પાર્થિવ દેહને પિરામણ ખાતે લાવવામાં આવશે। ત્યારે સંવાદદાતા અંકિત મોદી પિરામણ ખાતેથી અમારી સાથે જોડાયેલા છે। અંકિત, જાણકારી જે સામે આવી છે, અહમદ પટેલનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, પરંતુ તેમને એઇમ્સ લઈ જવામાં આવશે દિલ્હી, અને ત્યાંથી વાયા વડોદરા તેમને પિરામણ લાવવામાં આવશે। શું વધુ અપડેટ મળી રહી છે? જી દીપાલી, હાલમાં જ માહિતી સામે આવી રહી છે કે અહેમદભાઈ પટેલનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે। જો કે હજુ પણ જે તેમનું વતન પિરામણ ગામ છે ત્યાં તેમની દફનવિધિ માટેની જે કાર્યવાહી છે તે ચાલી રહી છે। તેમના માટેની પ્રક્રિયા આપ જોઈ શકો છો કે હાલમાં જે પિરામણ કબ્રસ્તાને અડીને આવેલું એક આ ગ્રાઉન્ડ છે, નમાઝ પડવા માટે અહીંયા આ ગ્રાઉન્ડને તૈયાર કરવામાં આવી રહ્યું છે, સફાઈની કામગીરી ચાલી રહી છે। તો બીજી તરફ પિરામણ ગામના કબ્રસ્તાનમાં પણ અહેમદભાઈ પટેલ માટે તેમની કબર ખોદવા માટેની કાર્યવાહી ચાલુ કરી દેવાય છે। અહેમદભાઈ પટેલની એવી અંતિમ ઈચ્છા હતી કે તેમની કબર તેમના માતા પિતાની કબરની વચ્ચે રાખવામાં આવે, અને તે ઈચ્છા પૂરી કરવા માટે જ હાલમાં પ્રયાસ ચાલી રહ્યા છે। હાલમાં આપણી સાથે અહેમદભાઈ પટેલના પારિવારિક સભ્ય સુલેમાનભાઈ છે। સુલેમાનભાઈ, અહેમદભાઈ પટેલના નિધનથી ચોક્કસ પરિવારમાં ખૂબ શોકનું મોજું હશે? શોકનું મોજું છે, બહુ દુઃખની લાગણી છે, આખું ગામ અમારું શોકમાં ગમગીન છે। સુલેમાનભાઈ, અહેમદભાઈ જ્યારે પણ અંકલેશ્વર પિરામણ આવતા ત્યારે હંમેશા આપની પાસે ચોક્કસ આપની પાસે આવતા હતા અને આપ સાથે જ રહેતા હતા, શું કહેશો? નજીકના કાર્યક્રમમાં પરિવારમાં કેવી મોજું છે? બહુ દુઃખની લાગણી છે, અમારા તો મા બાપ હતા, અમારા મા બાપ ચાહી લાગ્યા, અમને બહુ દુઃખની લાગણી છે, આખું ગામ દુઃખી છે અમારું। ચોક્કસ દીપાલી, સુલેમાન જણાવી રહ્યા છે કે ખૂબ દુઃખની લાગણી છે, તેમના આખું ગામમાં શોકનું મોજું છે। વધુ એક સ્થાનિક યુવાન છે આપણી સાથે, શોએબ। શોએબ, હાલમાં એક તરફ કોરોનાનો રિપોર્ટ જ્યારે પોઝિટિવ આવ્યો છે તે વચ્ચે પણ તૈયારીઓ ચાલી રહી છે, શું કહેશો, શું અપડેટ છે કબ્રસ્તાનમાં? હવે કોરોના સાહેબનો રિપોર્ટ પોઝિટિવ આપના કહેવા મુજબ આવ્યું છે, તો અમારો અહીંયા જે અમારા લોકલ આગેવાનો છે, જે પણ અમારી જે મહેનત છે, તે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરશે એવી અમને આશા છે, અને સાહેબને જે સમાચાર સાંભળ્યા અમે, એનાથી ઘણું દુઃખ થયું છે। સાહેબ એવા વ્યક્તિ હતા કે નાનામાં નાના કાર્ય કરતા જોડે પણ દુઃખમાં સાથમાં રહેતા હતા। જેવી રીતે એક્ઝામ્પલ આપું તો મારા પોતાના મધરને કોરોના પોઝિટિવ આવ્યું હતું ત્યારે મારા મધરને વડોદરા સાહેબે એડમિટ કરાવ્યા હતા, અને રાત્રે 1:30-2 વાગે બી સાહેબ એનો અપડેટ મારી પાસે લેતા હતા। ચોક્કસ, સ્થાનિકોમાં જણાવી રહ્યા છે કે હાલમાં તેમના રિપોર્ટ પોઝિટિવ આવ્યો, છતાં પણ તેઓ તેમની અંતિમ ઈચ્છા પૂરી થાય તે માટે આ કબ્રસ્તાનમાં તેમની દફનવિધિ થાય તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે। દીપાલી, આપ જોઈ શકો છો કે ધીમે ધીમે હવે કાર્યકરોની સંખ્યા છે તે કબ્રસ્તાનમાં વધતી જાય છે, જેમ જેમ માહિતી બહાર આવતી જાય છે તેમ તેમ જે કોંગ્રેસના કારણે સ્થાનિક અગ્રણીઓ અહેમદ પટેલ સાથે લાગણીથી જોડાયેલા લોકો જે હાલમાં પહોંચી રહ્યા છે કબ્રસ્તાન નજીક। જી ચોક્કસ અંકિત, આભાર માહિતી આપવા બદલ। તો જે અપડેટ સામે આવી રહી છે, અત્યારે હાલ અહેમદ પટેલના પાર્થિવ દેહને ગુરુગ્રામ મેદાંતા હોસ્પિટલમાંથી એઇમ્સ લઈ જવામાં આવશે, કારણ કે તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, અને દિલ્હી એઇમ્સ ખાતે લઈ જયા બાદ ત્યાં આગળની જે પ્રોસીઝર છે તે પૂર્ણ કર્યા બાદ વાયા વડોદરા થઈને તેમના પાર્થિવ દેહને બાય એર પિરામણ ખાતે લાવવામાં આવશે તેવી અપડેટ અત્યારે સામે આવી છે। અને આ જાણકારી મળતા જ અત્યારે તેમના નિવાસ સ્થાન એવા પિરામણ ખાતે જે તેમનું વતન છે ત્યાં તેમની દફન વિધિને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। કબ્રસ્તાનમાં ખાડો ખોદાઈ રહ્યો છે, તો નમાઝ પડી શકાય તે માટે લોકોની હાજરીને જોતા ગ્રાઉન્ડ સાફ સફાઈની કામગીરી પણ કરાઈ રહી છે।